હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટેસ્ટ વિથ બેસ્ટ કિચન. ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એક અલગ જ રીતનો મસાલો બનાવી અને ભરેલા કારેલાનું શાક બનાવવાની એક નવી જ રેસીપી. જો ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર હજુ સુધી તમે નવા હો અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી ન હોય તો મારી ચેનલને તમે ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને એન્ડ સુધી જોજો. શાક બનાવવા માટે મેં અહીં 4 થી 5 નંગ કારેલા લીધેલા છે, એક મીડિયમ અને કૂણા કારેલા લીધેલા છે. હવે આપણે બધા જ કારેલાને 1 બાય 1 છાલ ઉતારી અને રેડી કરી લઈશું. ત્યારબાદ આપણે તેને રાઉન્ડ શેપમાં કટ કરી લઈશું અને ત્યારબાદ કટ થઈ ગયા બાદ આપણે તેને ચાકાની મદદથી અંદરના બધા જ બી વ્યવસ્થિત રીતે કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, અહીં મેં કારેલા રાઉન્ડ શેપમાં કટ કરેલા છે. તમે ઈચ્છો તો કોઈ પણ શેપમાં તમે તેને કટ કરી શકો છો. મેં અહીં રાઉન્ડ શેપ લીધેલો છે. જો આ રીતે બધા જ કારેલાની અંદર બી કાઢી અને આપણે એક પ્લેટમાં એને રાખી દઈશું. ત્યારબાદ કારેલાને બાફવા માટે આપણે પાણી ઉકળવા દઈશું અને તેની અંદર 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલો ગોળ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ એક સિક્રેટ ટિપ્સ છે. કારેલા બાફતી વખતે તેની અંદર ગોળ અને સ્વાદ અનુસાર નિમક એડ કરતા આપણા કારેલા જરા પણ કડવા થશે નહીં અને શાક એકદમ ટેસ્ટી બનશે. તો આ છે એક સિક્રેટ કારેલા બાફવાની ટિપ્સ. જો ફ્રેન્ડ્સ, પાણી ઉકળી ગયું છે, તેની અંદર આપણે ગોળ એડ કરીશું અને ત્યારબાદ આપણે જે કટ કરેલા કારેલા હતા તેને આપણે બાફવા માટે એડ કરી દઈશું અને 1 થી 2 વિસલ વગાડી લઈશું. જ્યાં સુધી આપણા કારેલા બફાઈ જાય ત્યાં સુધી આપણે મસાલો બનાવવા માટેની રીત જોઈ લઈએ. સૌપ્રથમ આપણે એક બાઉલની અંદર એક મોટો બાઉલ ચવાણું લીધેલું છે. ફ્રેન્ડ્સ, અહીં આપણે શાક ભરવા માટે ચવાણાનો મસાલાનો યુઝ કરવાનો છે. જો મેં એને મિક્સરમાં 1 થી 2 આટા વડે ગ્રાઇન્ડ કરી લીધેલો છે. આપણે ચવાણાના ભૂકાને અધકચરો ગ્રાઇન્ડ કરવાનો છે, જેથી કરીને આપણો ભરવા માટેનો મસાલો પરફેક્ટ બને. ત્યારબાદ આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. જો ફ્રેન્ડ્સ, અહીં ચવાણાનો મસાલો તમે કારેલા ભરવામાં યુઝ કરશો તો કારેલાનું શાક બહુ જ ટેસ્ટી બને. બાદ આપણે તેમાં સ્વાદ અનુસાર હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરીશું અને લીંબુનો રસ એડ કર્યા બાદ આપણે તેની અંદર 1 થી 2 ટેબલસ્પૂન જેટલો ગોળ એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીં તમે ગોળની જગ્યાએ ખાંડ પણ યુઝ કરી શકો છો, પણ ગોળ યુઝ કરવાથી આપણો મસાલો થોડો ચીકણો થશે. ત્યારબાદ આપણે તેની અંદર 1/2 ટેબલસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર એડ કરીશું અને ગરમ મસાલા પાવડર એડ કર્યા બાદ આપણે તેની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીં આપણે નિમક થોડું ઓછું એડ કરીશું કારણ કે આપણે બાફતી વખતે કારેલામાં એડ કરેલું હતું. હવે આ બધા જ મસાલાને હાથ વડે મચોળી લઈ અને વ્યવસ્થિત રીતે મસાલો રેડી કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, આપણો શાક ભરવા માટેનો મસાલો રેડી થઈ ગયો છે. તમને દેખાડી દઉં, બહુ સરસ દેખાઈ રહ્યો છે અને આ મસાલો ચણાના લોટના મસાલા કરતાં પણ એકદમ ટેસ્ટી બને છે. આપણા કારેલા પણ બફાઈ અને રેડી થઈ ગયા છે. મેં તમને ચાકા વડે જેમ દેખાડ્યું તેમ તમે ચેક કરી શકો છો. હવે 1 બાય 1 કારેલાને હાથમાં લઈ અને આપણે ચવાણાનો જે મસાલો તૈયાર કર્યો હતો તેને આપણે વ્યવસ્થિત રીતે ભરી દઈએ અને બંને બાજુથી દબાવી દઈએ. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા જ કારેલાનો મસાલો ભરી અને કારેલા પ્રિપેર કરી લીધેલા છે. હવે આપણે શાક બનાવવા માટે 1 થી 2 ટેબલસ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. તેલ ગરમ થઈ ગયા બાદ આપણે તેની અંદર 1/2 ટેબલસ્પૂન જેટલી રાઈ એડ કરીશું. ત્યારબાદ આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. 1/2 ટેબલસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને 7 થી 8 નંગ લસણ એડ કરી અને લસણ ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાતળવા દઈશું. ત્યારબાદ આપણે તેની અંદર 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલા તલ એડ કરીશું. ફ્રેન્ડ્સ, કારેલાનું શાક બનાવતી વખતે તેની અંદર તલ એડ કરવાથી શાક બહુ જ ટેસ્ટી બને છે. ત્યારબાદ આપણે તેની અંદર એક નાનો બાઉલ સમારેલી ડુંગળી એડ કરી અને જ્યાં સુધી ડુંગળી સેલો ફ્રાય એટલે કે બ્રાઉન કલરની ન થાય ત્યાં સુધી આપણે તેને સાતળવા દઈશું. કોઈપણ શાકની અંદર ડુંગળી અને ટમેટાં એડ કરવાથી કોઈ બી ભરેલા શાકનો ટેસ્ટ એટલો સરસ આવે છે. એટલા માટે હું આગ્રહ રાખું છું કે તમે બધા જ શાકમાં ડુંગળી અને ટમેટાં એડ કરજો, જેથી કરીને ભરેલા શાક બહુ જ ટેસ્ટી બને. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર ધાણા જીરું પાવડર એડ કરીશું. 1/2 ટેબલસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. થોડું નમક એડ કરીશું કારણ કે આપણે અગાઉ પણ નમક એડ કરેલું હતું એટલા માટે. હવે પાછા આ બધા જ મસાલાને તેલમાં બરોબર રીતે સાતળી અને પ્રિપેર કરી લઈશું. જુઓ, આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર એક નાનો ઝીણું સમારેલું ટમેટું એડ કરી અને ફરી પાછા આપણે તેને ધીમા ગેસે હલાવતા રહીશું. ફ્રેન્ડ્સ, અહીં ડુંગળી અને ટમેટાની ગ્રેવીની સાથે આપણા ભરેલા કારેલાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. આમ તો તમે બધા ભરેલા કારેલાનું શાક બનાવતા જશો, પણ જો આ રીતે ડુંગળી અને ટમેટાની ગ્રેવી એડ કરી અને શાક બનાવશો તો શાક બહુ જ ટેસ્ટી બનશે.
ત્યારબાદ આપણે તેની અંદર લાલ મરચું પાવડર એડ કરીશું. ફરી પાછા આપણે તેને વ્યવસ્થિત રીતે ચમચા વડે હલાવી લઈશું. ફ્રેન્ડ્સ, કોઈપણ શાકની અંદર લાલ મરચું પાવડર આપણે એડ કરવાથી આપણી ડુંગળી અને ટમેટાં જેવા ઇન્ગ્રીડિયન્ટ્સ ફટાફટ ચડી જાય છે. ત્યારબાદ આપણે તેની અંદર જરૂરિયાત મુજબ થોડું પાણી એડ કરી અને ફરી પાછા આપણે તેને વ્યવસ્થિત રીતે હલાવી લઈશું. ફ્રેન્ડ્સ, જુઓ, આપણે થોડું રસાવાળું શાક એટલે કે ગ્રેવીવાળું બનાવવાનું હોવાથી થોડું પાણીની માત્રા આપણે અહીં વધારે લઈશું. હવે જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે આ પાણીને વ્યવસ્થિત રીતે ઉકળવા દઈશું અને 2 થી 3 મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણું તેલ ધીમે ધીમે છૂટું પડવા લાગ્યું છે અને આપણું પાણી પણ ગ્રેવી માટે ઉકળી અને રેડી થઈ ગયેલું છે. તો હવે આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલો ગોળ એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીં ગ્રેવીની અંદર ગોળ એડ કરવાથી આપણો ગ્રેવીનો જે રસો છે તે એકદમ ઘાટો બને છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણો રસો તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે ભરેલા કારેલા હતા તેને વ્યવસ્થિત રીતે ધીમે ધીમે આ ગ્રેવીની અંદર એડ કરી દઈશું અને હળવા હાથે ધીમે ધીમે આપણે હલાવી લઈશું. ફ્રેન્ડ્સ, અહીં કારેલાને આપણે ધીમે હળવા હાથે હલાવવાના છે, જેથી કરીને આપણા કારેલા ભાંગી ન જાય અને આપણું શાક આખું તેમ નમ રહે અને ટેસ્ટમાં પણ બહુ સરસ રહે. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે હળવા હાથે આપણા કારેલાને ગ્રેવીની અંદર બરોબર મિક્સ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, ગ્રેવીની અંદર મિક્સ થઈ જવાથી આપણું ભરેલા કારેલા ખૂબ સરસ દેખાઈ રહ્યા છે અને તે ડુંગળી અને ટમેટાની ગ્રેવી સાથે તો ટેસ્ટમાં પણ એટલા જ સરસ લાગશે. 2 થી 3 મિનિટ માટે આપણે ચડવા દઈશું. ત્યારબાદ આપણે ગેસ બંધ કરી અને આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમારી સાથે તૈયાર છે એકદમ ટેસ્ટી, યમ્મી અને ચટપટા એવા ડુંગળી ટમેટાની ગ્રેવીવાળું ભરેલા કારેલાનું શાક. જો ફ્રેન્ડ્સ, આ રીતે તમે ક્યારેય શાક બનાવ્યું ન હોય તો તમે આ રીતે તેને ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. બધાને બહુ જ પસંદ આવશે. અને જો ફ્રેન્ડ્સ, મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો, તેમજ તમારા રિવ્યૂ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, આ સબ્જી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. ફરી પાછા મળીશું. આવજો.